શું નામ છે તમારું? લાખુબેન. તમારું? યોગેશભાઈ. ક્યાંથી આવો છો? સૈયદ રાજપરાથી દીવની બાજુમાંથી. શું તકલીફ છે? શેના માટે તમે પહેલી વખત આવ્યા હતા અહીંયા? મગજ કામ નહોતું કરતું, અત્યારે સારું છે. સૌથી પહેલાં ક્યારે આવ્યા હતા? 2-2.5 વર્ષ થયા. 2-2.5 વર્ષ પહેલાં. પછી બીજી વખત? 1 વર્ષમાં 6% ને પછી પોર આવ્યા હતા ને ઓણ આવ્યા. અત્યારે સાવ હા, સારું? સારું છે. હવે જે તકલીફ થતી હતી એ શું થતી હતી એની વિગત આપો મને. જે થતું હતું એ યાદ કરીને કયો. કઈ તકલીફ માટે અહીંયા આવ્યા હતા? એટલે કાંઈ નહીં, કંઈ કોઈનું બેલું ગમે નહીં, કોઈ ખાવા બેઠી હોય ને કંઈ જરીક ખાવામાં કાંક આવી ગયું હોય તોય તરત પેરસેવો ને ધબકારા ને મુજારો ને થવા માંડતું ને કપારો સડવા માંડે કે હું આગળ જલ્દી મરી જાય એવું થતું મને. એવું કેટલા વખતથી થતું હતું? એ બસ અહીંયા આવ્યા ને ત્યારથી બંધ થઈ ગયું. પછી બંધ થઈ ગયું બધું? હા, પહેલે ધક્કે જ બંધ થઈ ગયું હતું બધું. અત્યારે સાવ સારું? સાવ સારું છે. આપણે જે સારવાર આપી એમાં શું શું સારવાર આપી? એમાં બાટલો ચડાવો, એમાં ઇન્જેક્શનો આપ્યા, ઇન્જેક્શનો ઘણા આપ્યા. સારવારથી બધો સંતોષ? બધી રીતે સંતો. સ્ટાફનો સ્વભાવ સારો? ધ્યાન આપે બધું? ડૉક્ટર વ્યવસ્થિત રસ લઈને કામ કરે? હા. કોઈ સાઈડ ઇફેક્ટ, કોઈ રિએક્શન એવું કંઈ ખરું? કોઈ આડઅસર આવી હોય? અહીંયા તમને પૈસા પડાવવા માટે કંઈ ખોટા બિનજરૂરી રિપોર્ટ કરાવ્યા હોય, કંઈ ડરાવી ધમકાવીને પૈસા વધારે લેતા હોય? નહીં, કાંઈ બહુ સારા છે. બેન બહુ સારા છે. આ ગયા વર્ષે અમે આવ્યા હતા ને ત્યારે નહોતા ને તો અમારી હરાઈ નહોતું લાગતું. બેન સારા છે. કમ્પાઉન્ડર ભાઈ છે એ બહુ સારા છે. અહીંયા તમને વધારે પૈસા લેવા માટે ખોટે ખોટું ડરાવે, બીમારી આવી છે તેવી છે એમ કરીને બિલ ઊંચું કરે, એવો કોઈ ખરાબ અનુભવ? નહીં, એવું કાંઈ નહીં ને? આપણે હોય સીસ કરવાનું હોય ને, આપણે કોઈનું ખોટું બોલવાનું હોય. બધી રીતે સંતોષ? હા.